જરા ફોરપેલ વાળું છે આપણે. બસ હવે પૈતું ને. હવે એને અંદર દાબીને ફિટ કરો. જોશો દાબો, ધીમે ધીમે દાબતા હો. દાબો, દબાણું અંદર. એક સાઈડ થઈ ગયું. દાબો અંદર. હા ગયું. ગયું. મારું બેસતું રાખો. એક મિનિટ આ છે. અવાજ આવે કટ કટ ફટાફટ. લો મારો બેસતું. હા તમારા જેવી હાલત થઈ જાત તો દબાતું નતું એટલે તરત એમાં નહીં નોર્મલ અંદર ઘૂસી ગયું. પછી ગરમ થયો. અહીં તો અહીંયા તો નતું થયું, ઘરે જઈને થયું. પડ્યું ક્યારે થયો ખબર? ચાર્જિંગ બી થઈ ગયું ત્યાં સુધી કઈ જ નતું. તો ખુલ્લું રહ્યું ને એટલે મને એમ થયું કે ખુલ્લું હોય ને દાબી દઉં. દબાવ્યું ને પછી તારા યુટ્યુબમાં लेगा कुछ नहीं, ये लेगा हो जाएगा तेरा. એકદમ બરાબર. ઓકે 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 એટલે ખાલી ચાલશે એમને. ઓકે.